આવા મોન્સૂન મોસમમાં આપણે જનરલી ઓબ્ઝર્વ કરતા હોઈએ છીએ કે વીજળી એટલે કે લાઇટ આપણને પહેલાં દેખાતી હોય છે અને એનો અવાજ એટલે કે સાઉન્ડ મેઘ ગર્જના આપણને પાછળથી સંભળાતી હોય છે. તો આવું શા માટે થાય છે? સો બેઝિકલી લાઇટ અને સાઉન્ડ એટ એ ટાઈમ પ્રોડ્યુસ થતા હોય છે, સેમ ટાઈમ પર પ્રોડ્યુસ થતા હોય છે. બટ સાઉન્ડની એરના અંદરની ટ્રાવેલ સ્પીડ એઝ કમ્પેર ટુ લાઇટ કેવી છે? ઓછી છે. એટલે કે લાઇટની સ્પીડ એરમાં સાઉન્ડ કરતાં વધારે છે. એટલા માટે આપણને લાઇટ પહેલાં દેખાય છે, એટલે કે વીજળીનો ચમકારો પહેલાં દેખાય છે અને તેનું સાઉન્ડ એટલે કે મેઘ ગર્જના આપણને પાછળથી સંભળાય છે. સો થેન્ક યુ સો મચ એન્ડ જસ્ટ એન્જોય ધી વેધર. જય હિન્દ.